કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે પ્રકરણ 4 સામયિક શ્રેણીમાં ચલિત સરેરાશની રીતમાં 3 વર્ષીય ચલિત સરેરાશ, 4 વર્ષીય ચલિત સરેરાશના દાખલા જોઈ લીધા. આજે આપણે 5 વર્ષીય ચલિત સરેરાશ જ્યારે આપી હોય તે દાખલો જોવાનો છે. તો 5 વર્ષીય ચલિત સરેરાશ માટે 5 ક્રમિક સમય ટીના ચલિતોનો આપણે સરવાળો લઈશું અને ભાગ્યા 5 કરીશું. આ દાખલો ખૂબ જ સહેલો, જેવો 3 વર્ષીય ચલિત સરેરાશ હતી તેના જેવો જ છે. અહીં ફક્ત 5 વર્ષીય ચલિત સરેરાશ આપી છે. તો આપણે આવો એક દાખલો જોઈ લઈએ. આપણે અહીંયા સ્વાધ્યાયનો વિભાગ ઈનો એક્ઝામ્પલ 5 લીધો છે. એક રાજ્યના ખાદ્ય તેલના વપરાશના જથ્થાના સૂચકાંક નીચેના કોષ્ટકમાં આપેલ છે. 5 વર્ષીય ચલિત સરેરાશોના આધારે વલણ શોધો. અહીં આપણને અલગ અલગ કિંમતો આપી છે. વર્ષ 2005થી લઈ અને વર્ષ 2015 સુધી આપણને આપ્યું છે. સૂચકાંકને આપણે વાય કહીશું, તેની જુદી જુદી કિંમતો આપણને આપી છે. હવે ટી, તો ટી માટે આપણે જે પહેલું છે તેને 1 કહીશું, એટલે કે 2005ને એક ક્રમ આપી ક્રમશઃ ક્રમ આપતા જઈશું. તો 1, 2, 2007 3, 2008 4, 2009 5, 2010 6, 2011 7, 2012 8, 2013 9, 2014 10 અને 2015 11. આ રીતે આપણે ક્રમ આપી દીધો છે. હવે 5 વર્ષીય ચલિત સરેરાશ છે, તો 5 કિંમતોનો સરવાળો લેવાનો, તેનો તમને ખ્યાલ હશે. 5 વર્ષીય ચલિત સરેરાશમાં 5 કિંમતોનો સરવાળો લઈ મિડલની કિંમત કઈ આવશે? 1, 2, 3, 4 અને 5 આપણે જો લઈએ છીએ તો વચ્ચે કિંમત કઈ આવે છે? 3 આવે છે. 2 ઉપર ગયા, 2 નીચે ગયા, 3 આવે છે. તો 3ના ખાનામાં આપણે આ 5 કિંમતો લખવાની છે, બરાબર. 3 વર્ષીય ચલિત સરેરાશમાં ઉપરનું એક ખાનું અને નીચેનું એક ખાનું છૂટી જતું હતું. 4 વર્ષીય અને 5 વર્ષીય ચલિત સરેરાશમાં ઉપરના 2 ખાના ખાલી રહેશે. તો આપણે હવે સરવાળો લખવાની શરૂઆત કરીશું. તો કિંમતો લઈએ છીએ. પહેલી કિંમત 115 પ્લસ 121 પ્લસ 119 પ્લસ 120 અને પ્લસ 117. 5 કિંમતો આપણે અહીંયા લઈ લીધી છે. બધી જ કિંમતો આપણે ક્રમશઃ, હવે તો ક્રમમાં બધા ખ્યાલ જ છે કે હવે 2, 3, 4, 5 અને 6 લઈએ તો 4 વચ્ચે આવશે. તો હવે ક્રમમાં આપણે એ રીતે કિંમતો લેતા જઈશું. 115ને આપણે બાદ કરી નાખીશું, એટલે કે કાઢી નાખીશું. 121 119 120 117 અને 119. હવે આગળ જઈશું. 121ને બાદ કરીશું તો 119 પ્લસ 120 પ્લસ 117 પ્લસ 119 અને પ્લસ 120. હવે આગળ આપણે જઈશું તો 119 નીકળી જશે. 120 117 પ્લસ 119 પ્લસ 120 પ્લસ 118. હવે આગળ જઈએ. 120ને આપણે બાદ કરીએ છીએ. 117 પ્લસ 119 પ્લસ 120 પ્લસ 118 પ્લસ 116. નેક્સ્ટ 117 કાઢી નાખીશું. 119 પ્લસ 120 પ્લસ 118 પ્લસ 116 પ્લસ 124. હવે આગળ જઈએ છીએ. 119 કાઢી નાખીશું. 120 પ્લસ 118 પ્લસ 116 પ્લસ 124 પ્લસ 125. આપણે જો બરાબર કિંમતો ઓછી કરી અને ક્રમશઃ 5 કિંમતો લેતા ગયા હશું તો બધી જ કિંમતોનો ઉપયોગ થઈ જશે અને છેલ્લા 2 ખાના તમારા ખાલી રહેશે, તમે જો બરાબર લીધી હશે કિંમતો તો. હવે આપણે તેનો સરવાળો કરી નાખીએ. 115 પ્લસ 121 પ્લસ 119 પ્લસ 120 પ્લસ 117 સરવાળો આવે છે 592. ત્યારબાદ સરવાળો આપણે કરીએ આગળની કિંમતોનો તો 596 596. આગળ નેક્સ્ટ 595 594
એના પછીની કિંમતોનો સરવાળો આપણે કરીએ છીએ 590, નેક્સ્ટ 597 અને છેલ્લે સરવાળો આવે છે 603. હવે 5 વર્ષીય ચલિત સરેરાશ છે એટલે જે સરવાળો આવે છે તેને આપણે 5 વડે ભાગીશું. તો 592 ભાગ્યા 5, 596 ભાગ્યા 5, 595 ભાગ્યા 5, 594 ભાગ્યા 5, 590 ભાગ્યા 5, 597 ભાગ્યા 5 અને 603 ભાગ્યા 5. સાદું રૂપ આપી દઈએ એટલે કે ભાગાકાર કરી નાખીએ તો 592 ભાગ્યા 5 118.4, 596 ભાગ્યા 5 119.2, 595 ભાગ્યા 5 119, 594 ભાગ્યા 5 118.8, 590 ભાગ્યા 5 118, 597 ભાગ્યા 5 119.4 અને છેલ્લે 603 ભાગ્યા 5 120.6. તો આ રીતે આપણે 5 વર્ષીય ચલિત સરેરાશ શોધવાની છે કે જે 5 વર્ષની કિંમતોનો પહેલાં સરવાળો કરીશું, જે મિડલમાં આવતો હોય તેની સામે તે કિંમતો લખીશું અને તે સરવાળાને 5 વર્ષીય ચલિત સરેરાશ છે એટલે 5 વડે ભાગીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો એકદમ ઇઝી છે. પરીક્ષામાં આપણને વિભાગ Fમાં 5 માર્ક્સમાં પૂછાતા દાખલા છે ચલિત સરેરાશના. તો આ દાખલાઓની પ્રેક્ટિસ તમારે કરવાની છે. જે પણ દાખલા આ રીતે હોય તે દાખલા તમારે ગણવાના છે સ્વાધ્યાયના. અને જો કંઈ પણ તકલીફ હોય તો મને કમેન્ટ દ્વારા તમારે જણાવવાનું છે. ઓકે, બાય.